શિવરાત્રિ એટલે ફરાળમાં શક્કરિયાની અનેક વાનગીઓની થાળી બનાવાય, પણ અત્યારના સમયમાં આટલી બધી વાનગી બનાવવાનો સમય પણ નથી હોતો અને એટલું બધું ખાઈ પણ નથી શકાતું. તો આજે ખૂબ જ સરળ રીતે અને ઓછા સમયમાં ઝટપટ બની જાય, વળી ફરાળ ખાયાનો સંતોષ થાય ને તેવી શક્કરિયાની નવી ફરાળી વાનગીઓની મિની થાળી બનાવીએ. આજે બધી સામગ્રીનું માપ 3 વ્યક્તિને થઈને તે રીતે લીધું છે. તો બનાવવાની શરૂઆત શક્કરિયાને પાણીમાં અડાડ્યા વગર સ્ટીમ કરી અને બાફશું, અને તે પણ કુકરમાં. તેના માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખેલા કુકરમાં તળિયે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. ત્યાર પછી તેમાં ઊંચા સ્ટેન્ડ રાખી તેના પર હોલવાળી ડીશ ગોઠવીએ અને આ ડીશ પર આપણે 5 થી 6 નંગ શક્કરિયાને બાફવા માટે ગોઠવી દેવાના છે. આ રીતે ગોઠવવાથી શક્કરિયા સ્ટીમ પણ થઈ જાય છે અને પાણી પણ નથી અડકતું, જેથી મીઠાશ છે ને તે એવી સરસ જળવાઈ રહે છે. આટલા શક્કરિયામાંથી આપણે 2 વાનગી બનાવવાના છીએ. સાથે એક બટેટું પણ બાફવા રાખી દઈએ, જેમાંથી ત્રીજી વાનગી બનાવશું. બધું ગોઠવાયા પછી હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈએ. ત્યાર પછી કુકરને સીટી લગાવી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 3 સીટી કરી લેવાની છે. અહીં કુકરમાં આપણે એટલી સીટી કરવાની જેથી શક્કરિયા બફાઈ પણ જાય અને સાવ મેશ પણ ના થઈ જાય. હવે કુકરમાં શક્કરિયા બફાઈ ગયા છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો ઢાંકણ ખોલી લઈએ. પછી શક્કરિયાને ચપ્પુ વડે ચેક કરતાં જોઈ શકાય છે કે શક્કરિયા થોડા કડક પણ રહ્યા છે અને છેક સુધી બફાઈ પણ ગયા છે. તો હવે શક્કરિયાને કુકરમાંથી બહાર કાઢી અને એક ડીશમાં લઈ લઈએ. સાથે બાફેલું બટેટું પણ લઈ લઈશું. હવે બફાયેલા શક્કરિયાની છાલ ઉખાડી લેવાની છે. જુઓ, ઇઝીલી શક્કરિયાની છાલ ઉખડી ગયા પછી એક ડીશમાં શક્કરિયા રાખી દેવાના છે. આવી રીતે બધા શક્કરિયાની છાલ કાઢી લીધા પછી હવે મોટા શક્કરિયામાંથી એક વાનગી બનાવશું અને પતલા શક્કરિયામાંથી બીજી વાનગી બનાવવાના છીએ. પ્રથમ મોટા 3 શક્કરિયામાંથી એક શક્કરિયું લઈ તેને આ રીતે મીડિયમ સાઇઝની ખમણી વડે ખમણી લઈશું. આ રીતે શક્કરિયું ખમણવાથી શક્કરિયામાં જો થોડા એવા રેસા હોય ને તો તે ઉપર રહી જશે અને નીચે તરફ શક્કરિયાનો સ્મૂધ માવો મળશે. પણ આ રીત જોઈ અને તમે કહેશો કે આ તો બાફેલા શક્કરિયામાંથી શીરો બનાવશો, પણ ના, આજે આપણે શક્કરિયાનો શીરો નહીં બનાવીએ. અહીં આ રીતે 3 શક્કરિયાને ખમણી સ્મૂધ માવો બનાવી અને તૈયાર કરી લીધો છે. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર એક જાડા તળિયાવાળી કઢાઈમાં 1/2 લીટર ઘાટું દૂધ ગરમ કરવા માટે ઉમેરશું. દૂધ ઉમેર્યા પછી પહેલાં આપણે તેને ગરમ થવા દઈએ. લગભગ 1 થી 1.5 મિનિટમાં દૂધ ગરમ થઈ અને એક હુંફાળ આવવાની શરૂઆત થાય ને એટલે તેમાં બાફી અને ખમણી મેશ કરેલા શક્કરિયા છે ને તે બધા જ ઉમેરી દેવાના છે. આજે આપણે સ્વાદિષ્ટ શક્કરિયાની ખીર બનાવીએ છીએ. હવે સાથે તેમાં 1/4 કપ ખાંડ ઉમેરશું. અહીં શક્કરિયાનો સ્વાદે ગળ્યા જ હોય છે, માટે શક્કરિયાની આ ખીરમાં એકદમ ધ્યાન રાખી અને ખાંડ ઉમેરવાની, જેથી આ ખીર વધારે મીઠી ના થઈ જાય. તેની સાથે 3 થી 4 એલચીનો પાવડર પણ ઉમેરી દઈએ. હવે આ રીતે મેશ કરેલા શક્કરિયાને દૂધમાં મેશ કરી અને મિક્સ કરશું, જેથી શક્કરિયા છે ને તે દૂધમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને તેના ગાંઠા પણ ન પડે. બસ ધીમે ધીમે કરી એકદમ સરસ રીતે શક્કરિયા દૂધમાં મિક્સ થઈ ગયા પછી હવે દૂધને ઉકાળવા રાખશું. શક્કરિયાના કારણે લગભગ 3 થી 4 મિનિટમાં જ ઉકળી આ ખીર હવે ઘાટી થઈ ગઈ છે. આ સમયે ઉકળતી ખીરમાં ઉપરથી બદામની કતરણ છે ને તે પણ ઉમેરી દઈએ. ઉકળીને ઘટ થઈ ગયેલી શક્કરિયાની ખીર તૈયાર થઈ ગઈ છે. તો હવે ઢાંકણ ઢાંકી અને ગેસ બંધ કરી લઈએ. સ્વાદિષ્ટ મીઠી શક્કરિયાની ખીર તો તૈયાર છે. તો બાકી રહેલા લાંબા શક્કરિયાને આ રીતે રાઉન્ડ ટુકડામાં કટ કરી લેવાના છે. શક્કરિયાના આ રીતે ગોળ ટુકડા 1/2 થી 1 ઇંચના કરશું, જેથી વઘારવા સમયે તે મેશ ના થઈ જાય. અહીં ધીમે ધીમે કરી બધા શક્કરિયાના ટુકડા થઈ ગયા છે. તો ત્યાર પછી ગેસની લો ફ્લેમ પર પેનમાં 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરી દઈએ. ગરમ થતા પેનમાં 1/2 ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી દઈશું. વઘારમાં જીરું ફૂટી અને ઉપર આવી જાય ને એટલે 1/4 કપ અધકચરા વાટેલા શિંગદાણા વઘારમાં ઉમેરી દેવાના છે. સાથે જ 2 તીખા લીલા મરચાં અને 1/2 ઇંચ આદુના ટુકડા પણ ઉમેરી દઈશું. હવે માત્ર અડધી મિનિટ જ વઘારને મિક્સ કરતા જઈ શિંગદાણા તથા મરચાં આદુને સાતળશું, જેથી શિંગદાણા છે ને તે થોડા એવા તેલમાં સતળાઈ એકદમ ક્રન્ચી થઈ જાય અને આદુ મરચાંની તીખાશ પણ વઘારમાં બેસી જાય. માત્ર અડધી મિનિટ સાતળ્યા પછી હવે બાફી અને ગોળ રાઉન્ડમાં ટુકડા કરેલા શક્કરિયા વઘારમાં ઉમેરી દઈએ. સાથે સાથે 1/2 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરીએ. હવે તેની સાથે 1/2 ટીસ્પૂન મરી પાવડર ઉમેરીએ. સાથે અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈએ, જેથી ખટાશ ગળાશને કારણે આ શાક એકદમ મસ્ત બને. બસ હવે હળવે હાથે બધું મિક્સ કરતા જઈ અને સાતળવાનું છે.
વરાળમાં સ્ટીમ કરેલા અને અંદરથી મીઠાશ ધરાવતા શક્કરિયાની સોફ્ટનેસ અને શિંગદાણાની ક્રન્ચીનેસથી બનતું આ શાક છે ને તે એકદમ સ્વાદિષ્ટ બને છે, જે નોર્મલ બટેટાની સૂકી ભાજી કરતાં એકદમ અલગ સ્વાદનું અને વધારે મીઠાશવાળું બને છે. હવે આ શાકમાં થોડી એવી સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈએ. સ્વાદિષ્ટ શક્કરિયાની ચિપ્સનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. પણ આ સ્વાદિષ્ટ શાક અને શક્કરિયાની ખીર સાથે તો પૂરી ખાવાની જ મજા આવે. તેના માટે હવે એક પોળા બાઉલમાં 1 કપ રાજગરાનો લોટ ઉમેરશું. સાથે તેમાં અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન મરી પાવડર ઉમેરીએ. હવે આપણે જે બટેટું બાફ્યું હતું ને તે બટેટાની છાલ કાઢી ચીઝ ખમણવાની ખમણી વડે ખમણી લેવાનું છે. રાજગરાની પૂરી બનાવવામાં થોડું એવું બાફેલું બટેટું ઉમેરીએ ને તો આ પૂરી ચવડ ના થતાં થોડી એવી સોફ્ટ થાય છે અને એકદમ તેલ ભરાયા વગરની કોરી બને છે. અહીં એક બટેટામાંથી લગભગ પોણું બાફેલું બટેટું ખમણી અને ઉમેર્યું છે. બાકીનું 1/4 જેટલા બટેટાને નહીં ઉમેરીએ. હવે તે અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી બધું હાથ વડે મિક્સ કરી લેવાનું છે, જેથી ખમણેલા બાફેલા બટેટા લોટમાં મિક્સ થઈ જાય. વ્યવસ્થિત મિક્સ થઈ ગયા પછી હવે અડધો કપ પાણીમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધવાનો છે. અહીં આ રાજગરાની પૂરીનો લોટ છે ને કઠણ જ બાંધશું, તો જ પૂરી તળ્યા પછી તેમાં તેલ નહીં ભરાય. બસ જુઓ, એકદમ કઠણ લોટ બંધાઈ ગયો છે અને આટલો લોટ બાંધવામાં મને 5 ટેબલ સ્પૂન જેટલું જ પાણી જોયું છે. હવે બંધાયેલા લોટને ઢાંકણ ઢાંકી 10 મિનિટ માટે કૂણવવા રાખશું. અહીં 10 મિનિટ લોટ કૂણવાયા પછી ફરીથી લોટ મસળી લેવાનો છે. રાજગરામાં ગ્લુટન નથી હોતું, માટે આ લોટમાં સ્ટિકીનેસ નહીં આવે, જેના કારણે આ લોટને આપણે થોડો એવો મસળ્યા પછી નાનીથી મીડિયમ સાઇઝની પૂરી વણાઈને એવા લુવા કરી લેવાના છે. બધા જ લોટમાંથી લુવા બનાવ્યા પછી હવે એક લુવાને આ રીતે જોર દઈ પ્રેસ કરી અને ગોળ વાળી લઈશું. ત્યાર પછી પાટલી પર રાખી આ રીતે લુવાની કિનારી વાળતા જઈશું અને થોડો એવો રાજગરાનો કોરો લોટ લેતા જઈ વણી લેવાની છે. રાજગરાની પૂરી છે ને વણવા સમયે થોડી કિનારેથી ક્રેક પણ થાય છે, પણ તેમાં કાંઈ વાંધો નહીં, કારણ કે આ પૂરી વણવામાં તો તે થશે જ. બસ મીડિયમથી નાની સાઇઝની પૂરી વણાઈ ગઈ છે. તો આ રીતે બીજી થોડી એવી પૂરી વણાઈ જાય ને એટલે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખેલા તેલમાં પૂરી છે ને તે તળવા માટે ઉમેરી દઈશું. પણ આ પૂરી તળવા સમયે ગેસની ફ્લેમ છે ને તે થોડી હાઈ રાખવાની અને પૂરી ફૂલી અને ઉપર આવી જાય ને એટલે પછી ફ્લેમ છે ને તે મીડિયમથી લો કરી દેવાની, જેથી પૂરી એકદમ સરસ ફૂલી પણ જાય અને અંદરથી ચડી પણ જાય. આ પૂરી છે ને તે નોર્મલ પૂરી તળીએ ને તે જ રીતે તળવાની છે. પણ હા, આ પૂરી છે ને તે સાદી પૂરીની જેમ બધી પૂરી ફૂલવી જરૂરી નથી. ક્યારેક ફૂલે પણ છે અને ક્યારેક નહીં પણ ફૂલે, તો પણ કંઈ વાંધો નહીં. પૂરી ગોલ્ડન બ્રાઉન કલરની તળાઈ જાય ને એટલે તેને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લઈએ અને હવે એક ડીશમાં તેને રાખતા જઈશું. ધીરે ધીરે બધી પૂરી વણતી જવાની છે અને તળતી જવાની છે. અહીં બધી જ પૂરી તૈયાર થઈ ગઈ છે, એટલે આ થાળીમાં બધી જ ફરાળી વાનગી સાથે પીરસવા માટે 5 થી 6 તીખા લીલા મરચાંને પણ તેલમાં ઉમેરી અને તળી લઈશું. તેલમાં તળાયેલા મરચાંને તુરંત જ હવે તેલમાંથી બહાર કાઢી લઈએ. મહાશિવરાત્રિના ફરાળ માટેની મીઠી થાળીની બધી વાનગી બની તૈયાર છે, તો આપણે પીરસી પણ લઈએ. પ્રથમ એક બાઉલમાં એકદમ ક્રીમી થીક શક્કરિયાની મધમીઠી ખીર પીરસી લઈએ. પીરસાયેલી શક્કરિયાની ખીરને ઉપરથી બદામની સ્લાઇસ વડે ગાર્નિશ પણ કરી દઈશું. શક્કરિયાની ખીર સાથે હવે શક્કરિયાની સ્લાઇસ અને સિંગદાણામાંથી બનાવેલી સ્વાદિષ્ટ સૂકી ભાજી પણ પીરસી છે. સૂકી ભાજી પીરસાઈ જાય ને એટલે હવે સાથે તળેલા લીલા મરચાં પણ પીરસશું અને શક્કરિયાની ખીર તથા શક્કરિયાની સૂકી ભાજી જેના વગર અધૂરા છે તે રાજગરાની ફરાળી પૂરી પણ પીરસીએ. મહાશિવરાત્રિના પર્વ માટે આજે આપણે ઓછી છતાં પણ ઘરમાં બધાને ભાવે અને ફાવે, સાથે જમ્યાનો સંતોષ થાય ને અને ઓછા સમયમાં બની જાય ને તેવી ફરાળી થાળી બનાવી. આવતીકાલે મહાશિવરાત્રિના પર્વ માટે આ સરળ થાળીની દરેક વાનગી જરૂરથી બનાવજો. ઘરમાં બધાને ભાવી કે નહીં તે પણ કહેજો. રેગ્યુલર શક્કરિયાનો શીરો ખાઈ અને કંટાળી ગયા હોય ને તો આ વખતે શક્કરિયાની ખીર જરૂરથી બનાવજો અને તેની સાથે બીજી વાનગીઓ પણ બનાવજો. જો રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી ઉપયોગી વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.